જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું અમિધારાકિચનમાં। તો આજે આપણે બનાવશું ચણાના લોટની સેવ। સેવ તો આપણે બધા બનાવતા જોઈએ છે ને બધાને આવડતી જ હોય છે, પણ આપણે આ સેવ અલગ રીતના બનાવી છે, એક અલગ ટ્રીક સાથે અને ટ્રીપ સાથે બનાવેલી છે અને બાર ફરસાણ જેવી બનીને તૈયાર થશે। તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ। તો ચણાના લોટની સેવ બનાવવા માટે આપણે એક બાઉલ લેશું અને એની અંદર આપણે ચાળણી લેશું। તમારી પાસે જે હોય એનાથી આપણે લોટ ચાળી લેવાનો છે। તો આપણે આમાં 2 વાટકા જેટલો ચણાનો લોટ ચાળી લેશું। લોટને પહેલા આપણે ચાળીને લેવાનો છે। આપણે સેવ બનાવી તો આપણે એમ વિચાર કરીએ કે સેવ તો બધાને આવડતી હોય, પણ આમાં કઈ હું નવીન છે। પણ તમે જો સેવ આ રીતના બનાવશો ને તો બહાર જે ફરસાણની દુકાને મળે છે ને એવી જ બનીને તૈયાર થશે। આ રીતના આપણે પહેલા 2 વાટકા ચણાના લોટને ચાળી નાખશું। આ રીતના તમે જ્યારે સેવ બનાવી ત્યારે જ આ રીતના ચાળશો ને તો તમારો લોટ છે ને એકદમ આ રીતના છૂટો છૂટો પડશે। જો તમે પહેલા ચાળીને લેશો ને તો તમે વાટકામાં ભરશો ને તો પાછો એના જેવા ગાંઠા પડી જશે। એટલે જ્યારે તમારે સેવ બનાવી હોય ને ત્યારે જ આ રીતના ચાળી લેવાનો લોટ। તો હવે આપણા લોટ ચડાઈ ગયો છે, તો આપણે આને ક્રિસ્પી બનાવવા માટે છે ને આપણે એની અંદર અડધી વાટકી જેટલો ચોખાનો લોટ વાપરશું। આ અડધી વાટકી આપણે ઝીણો દળેલો ચોખાનો લોટ છે એ નાખી દઈશું। તો હવે આપણો લોટ ચડાઈ ગયો છે, તો આપણે એને સાઈડ ઉપર મૂકી દઈશું। હવે આપણે એની અંદર સ્વાદ અનુસાર મીઠું નાખશું, એટલે કે હું અડધી ચમચી જેટલું મીઠું નાખું છું આની અંદર। અને આપણી જે સેવ છે એકદમ પોચી બને એ માટે આપણે એની અંદર તેલ નાખવાનું છે। તો મેં તેલ ગરમ થવા મૂક્યું છે, એમાં આપણે તેલ લઈ અને અડધા પાવડા જેટલું આની અંદર તેલ નાખી દઈશું। હવે મીઠું અને જે તેલ નાખ્યું છે બધું આપણે હાથથી મિક્સ કરી લઈશું। તેલ ગરમ છે પણ એટલો લોટ હોય તેમાં કઈ તેલ આપણને એટલું લાગે નહીં, તમારે ચોળી નાખવાનું। તો મીઠું અને તેલ આપણે બધું મિક્સ કરી લીધું છે। હવે આપણે એનો લોટ બાંધવાનો છે, એટલે આપણે જો લોટ નથી બાંધવાનો, મતલબમાં આપણે જેવું ખીરું તૈયાર કરીએ છીએ એ રીતના આપણે જાડું ખીરું તૈયાર કરવાનું છે। તો આપણે થોડું અને એનું તૈયાર કરી લઈશું આપણે સેવ બાંધવાનો લોટ। તો પહેલા આ રીતના આપણે થોડોક પાણી નાખીને બધું ચોળી નાખશું। તો આપણે સેવ એક એવી વસ્તુ છે ને, આ સેવ આપણે બધામાં વાપરતા હોઈએ છીએ। શાકમાં નાખીએ છીએ, ચવાણામાં નાખીએ છીએ, ચેવડામાં નાખીએ છીએ, અથવા તો દાબેલી છે, ગમે એવી વસ્તુ બનાવી એમાં આપણે સેવ વાપરતા હોઈએ છીએ। જો તમે આ રીતના સેવ બનાવશો ને તો તમે સ્ટોર કરીને રાખો ને તો જ્યારે તમારે જરૂર પડે ત્યારે લેવા થાય। એટલે આ રીતના તમે એકવાર ટ્રાય કરીને સેવ બનાવી જોજો। આ રીતના તમારે પાણી નાખી અને લોટને ફેટી લેવાનો। આ રીતના ફેરશો ને એટલે આપણે જે ચણાનો લોટ છે ને એનો કલર પણ ફેરવાઈ જશે। જો તમારે સેવની અંદર હળદર નાખવી હોય ને તો તમારે 5 ચમચી જેટલી હળદર નાખી શકો, પણ હું હળદર નથી નાખતી એટલે મેં નથી નાખી। તો આપણે સેવ બનાવવા માટે લોટ બનીને તૈયાર થઈ ગયો છે। આ રીતના આપણે એકદમ ફેટી લેવાનો એટલે લોટનો આપણો કલર સરસ લાઈટ આવી જશે। આ રીતના હાથમાંથી પડે ને એ રીતના આપણે લોટને તૈયાર કરી લેવાનો। તો હવે આ લોટને આપણે બધો ભેગો કરી લઈશું એક બાજુ। તો આ છે ડીકે ક્લીનર્સની કપૂર ફ્લેવરમાં ફિનાઇલ। આ ફિનાઇલ વાપરવાથી ઘરમાં જીવજંતુ નહીં રહે અને આખા ઘરમાં કપૂરની સુગંધ ફેલાઈ જશે। અને ભારતમાં પહેલીવાર બનાવેલી છે, આ હું વાપરું છું અને તમે પણ એકવાર વાપરીને ટ્રાય કરી જુઓ। આની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે। તો હવે આપણે સેવ પાડવાનો સંચો લેવાનો છે। આપણે આ સંચો લીધો છે, આપણે એની અંદર તેલ લગાવી દઈશું। પહેલાં આપણે આની અંદર ઠંડુ તેલ લગાવવાનું છે। તો 2 આંગળી આ રીતના તેલવાળી કરી અને અંદર લગાવી દેવાની, એટલે જે લોટ છે આપણો અંદર ચોટશે ને એને સેવ ફટાફટ પડી જશે। આ રીતના આખું લગાવી દેવાની તેલ।
અને આ સેવની ચકરી છે, આપણે એની અંદર પણ તેલ લગાવી દઈશું અને આ ચકરીને આપણે એની અંદર ફિટ કરી દઈશું. આપણે સંચા બે જાતના આવતા હોય છે. આપણે અંદર અહીંયા નીચે પણ આવે છે ફોલ્ડેડ, નીચેથી ફિટ કરવાની આવે છે, આપણે આ ઉપરથી ફિટ કરી દઈશું. હવે આપણે સંચાની અંદર આ લોટ ભરી દઈશું. આ લોટને તમારે ચમચીથી અંદર ભરવો પડશે, હાથથી તો નહીં ફાવે, કારણ કે આ લોટ ઢીલો હોય એટલે હાથમાં ચોટશે. એટલે જેમ બને એમ તમારે ચમચીથી જ ભરી લેવાનો. તો આપણે એક સંચાનું માપ હતું આ, તમે જોઈ શકો છો આપણો સંચો આખો ભરાઈ ગયો છે. હવે આ જે અંદરનો ભાગ છે એમાં પણ આપણે તેલ લગાવી દઈશું, એટલે આપણે લોટ છે અંદર ચોટે નહીં. હવે આપણે આ રીતના સંચો ફિટ કરી દઈશું. તો તમે જોઈ શકો છો આપણી સેવ છે અંદરથી નીકળવા માંડી છે. તો હવે આપણે તેલને પહેલા ગરમ થવા મૂકી દીધું હતું, તો આપણે તેલને જોઈ લઈએ. તેલને આપણે ગરમ થવા મૂકી દીધું હતું, તેલ આપણું ગરમ છે કે નહીં આપણે જોઈ લઈશું. તો તેના માટે આપણે થોડોક ચણાનો લોટ લઈને આ રીતના અંદર નાખી દઈશું. તો તમે જોઈ શકો છો આપણે જે ચણાનો લોટ નાખ્યો તરત જ ઉપર આવી ગયો છે. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, એટલે ગરમ થઈ જાય એટલે ગેસને આપણે ધીમો કરી દેવાનો. તો હવે આપણે આની અંદર સેવ પાડશું. તો આપણે સંચો આ રીતના તેલથી એટલો ઉપર રાખવાનો અને ધીમે ધીમે આ રીતના ફેરવી લેવાનો. અને ત્યારે સેવ પાડો ત્યારે ગેસને એકદમ ધીમો કરી દેવાનો અને પછી પડે છે એટલે ઊંધો ફેરવી દેવાનો, એટલે તમારા જે સેવ છે પડતી બંધ થઈ જશે. અને સેવને કાઢવાની ઉતાવળ નહીં કરવાની, આ બબલ છે એ બધા બંધ થઈ જાય પછી જ આપણે સેવને ફેરવવાની છે. તો તમે જોઈ શકો છો આપણા બબલ જે આવ્યા હતા બધા બંધ થઈ ગયા છે અને સેવ બધી આપણી ઉપર આવી ગઈ છે. તો હવે આપણે એને ફેરવી લઈશું. તો 2 મિનિટ જેવું થઈ ગયું છે, આપણી સેવ તળાઈ ગઈ છે. તો આપણે એને કાઢી લઈશું. હવે તો સેવ આપણી તળાઈ ગઈ છે ને આપણે એને ડીશમાં કાઢી લીધી છે. હવે આવી રીતે આપણે બીજી પણ પાડી લઈશું. તો હવે આપણે બીજી પણ પાડી લઈશું આ રીતના. તો આપણે એક બાજુ સેવ તળાઈ ગઈ છે તો આપણે એને ફેરવી લઈશું. જો આ રીતે તમે સેવ બનાવશો ને તો બહારથી ક્રિસ્પી ને અંદરથી એકદમ પોચી થશે. ઘરમાં બધા ખાઈ શકશે, આપણે તો ખાઈએ પણ ઘરમાં બા દાદા હોય ને એ પણ ખાઈ શકશે. એવી સરસ સેવ બનીને તૈયાર થશે. તો બીજી બાજુ આપણે નાખી છે તો બબલ્સ છે એ બધા વયા છે એટલે આપણે એને કાઢી લઈશું. આપણે સેવને 2 જ વાર પલટાવવાની છે. તો આપણી સેવ હવે તળાઈ ગઈ છે તો આપણે એને કાઢી લઈશું. તેલ વધારે ગરમ ન હોય એનું ધ્યાન રાખવાનું કે સેવ આપણી લાલ થઈ જશે. એવું લાગે કે આપણું તેલ ઓછું ગરમ થઈ ગયું છે તો ગેસ થોડો ફાંસ કરી દેવાનો. આમ ધીમો અને ફાંસ કરતો જવાનો, સેવને બનાવતી જવાની. એટલે આ રીતના બનીને તૈયાર થશે. તો આ સેવને પણ આપણે કાઢી લઈશું. તમે જોઈ શકો છો કેટલી સરસ સેવ બનીને તૈયાર થાય છે. આમાં તેલ પણ જરાય પણ નહીં રહે, એકદમ કોરી મસ્ત તૈયાર થશે. તો આપણે સેવને કાઢી લેશું.
તો તમે જોઈ શકો છો આપણી સેવ છે એકદમ ફરસાણની દુકાન છે એવી બનીને તૈયાર થઈ છે, બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ પોચી। તમે આ રીતના સેવ બનાવીને એકવાર ટ્રાય કરજો, બહુ જ સરસ બનશે અને તમારે જ્યાં લગી સ્ટોર કરવી હોય મહિના લગી એને કંઈ થાય છે નહીં। અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફરી મળશું એક નવા વિડીયો સાથે। ત્યાં સુધી જય માતાજી।